વિદ્યાર્થી મિત્રો, પરિશ્રમ સ્કૂલમાં વિડિયો લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, વિષય s.p.c.c ધોરણ 11 ચેપ્ટર 1 માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ। વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર અગાઉ આપણે પ્રશ્ન ભણી ગયા, ટૂંકા પ્રશ્ન અને પ્રશ્નના સ્વરૂપે થોડીક માહિતી મેળવેલી હતી। એમાંથી આજે પહેલા હું તમને પ્રશ્ન પૂછું, પુનરાવર્તન પૂરું કરી લઈએ, જેથી કરીને કાંઈ પ્રશ્ન હોય તમને તો ક્લિયર થઈ જાય, અથવા તો તમને આવડતું હોય તો હું પ્રશ્ન પૂછું છું એનો જવાબ તમે બોલો। માહિતી સંચાર એટલે શું? તો કે માહિતીની આપ-લે કરવાની પ્રક્રિયા। એક વ્યક્તિ બીજા વ્યક્તિને, એક જૂથ બીજા જૂથને, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, વ્યક્તિ અને જૂથ વચ્ચે, જૂથ જૂથ વચ્ચે માહિતીની આપ-લે કરવાની પ્રક્રિયા એટલે માહિતી સંચાર। વિદ્યાર્થી મિત્રો, વિવિધ પ્રકારના કૌશલ્ય, આવડત, કલા, જ્ઞાનનો ઉપયોગ કરીને તમારા મગજમાં રહેલી માહિતી બીજાના મગજમાં દાખલ કરવાની પ્રક્રિયા એટલે માહિતી સંચાર। આ માહિતી સંચાર ને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે કમ્યુનિકેશન। આ કમ્યુનિકેશન કઈ ભાષાનો શબ્દ? અંગ્રેજી। આ કમ્યુનિકેશન શબ્દ મૂળ કઈ ભાષામાંથી લેવામાં આવે? તો કે લેટિન ભાષામાંથી। અને લેટિન ભાષાનો કયો શબ્દ? તો કે કમ્યુનિકેટ શબ્દ પર। આ કમ્યુનિકેશનનો મતલબ શું થાય? તો કે વહેંચવું, આપ-લે કરવી, આદાન પ્રદાન કરવું, ભાગીદાર થવું, આવો એનો અર્થ થતો હોય છે। બસ આ માહિતી સંચારની કેટલીક પદ્ધતિઓ રહેલી છે, એ પદ્ધતિઓ વિશે આજે આપણે માહિતી મેળવીશું। અને આ પદ્ધતિઓ કેટલી છે? તો કે 6 પદ્ધતિઓ રહેલી છે: મૌખિક, લેખિત, દ્રશ્ય, શ્રાવ્ય, દ્રશ્ય શ્રાવ્ય અને મૌન। આ પદ્ધતિઓની અંદર પહેલી પદ્ધતિ રહેલી છે મૌખિક પદ્ધતિ। કઈ પદ્ધતિ રહેલી છે? તો કે મૌખિક પદ્ધતિ। વિદ્યાર્થી મિત્રો, મૌખિક પદ્ધતિ કોને કહેવાય? કે જે માહિતી સંચારની અંદર માત્ર બોલવાથી મૌખિક રીતે માહિતી સંચાર થતો હોય તેવા માહિતી સંચારને મૌખિક માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે। જેમાં એના ઉદાહરણ કયા કયા છે? તો કે વાતચીત, વાર્તાલાપ, સંવાદ, ભાષણ, જૂથ ચર્ચા, સભા અને સંમેલન। આ બધા જે પ્રકાર છે એના પ્રકાર છે તો કે મૌખિક માહિતી સંચારના પ્રકાર છે। વિદ્યાર્થી મિત્રો, વાતચીત કરો, વાર્તાલાપ કરો, સંવાદ કરો, ભાષણ આપો, સંમેલન કરો, સભાઓ બોલાવો, આ મૌખિક માહિતી સંચાર પ્રત્યક્ષ હોય છે, સામ સામે હોય છે, હાવભાવ જાણી શકાય, જાણી શકાય, હાવભાવ જાણી શકાય, અને કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો પ્રશ્નનું ઝડપથી નિરાકરણ કરી શકાય એવો માહિતી સંચાર એટલે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ। એમાં કાગળ, પેન, પેન્સિલ, સ્ટેશનરીનો ઉપયોગ થાય નહીં। બોલનાર અને સાંભળનાર પ્રત્યક્ષ એવો માહિતી સંચાર એટલે કેવો? મૌખિક માહિતી સંચાર। ત્યારબાદ બીજો છે લેખિત માહિતી સંચાર। વિદ્યાર્થી મિત્રો, આ મૌખિક માહિતી સંચાર અને લેખિત માહિતી સંચાર વધુ પ્રચલિત રહેલું છે। કેવા છે? વધુ પ્રચલિત પદ્ધતિઓમાંની બે લેખિત અને મૌખિક પદ્ધતિ। એમાંથી લેખિત માહિતી સંચારની વ્યાખ્યા સમજો કે જે માહિતી સંચારની અંદર કાગળ, પેન, પેન્સિલ, સ્ટેશનરીનો ઉપયોગ થતો હોય અને લખાણ દ્વારા જે માહિતી સંચાર થાય તે માહિતી સંચારને લેખિત માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે। આ લેખિત માહિતી સંચારની અંદર વર્તમાનપત્ર, સામયિકો, ચોપાનિયા, પત્રલેખન, જાહેર ખબર આ બધી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે। જેમાં વર્તમાનપત્રો જેના વિશે તમે માહિતગાર છો લેખિતમાં છે, સામયિકો, ચોપાનિયા, ભરભરિયા, પત્રલેખન, જાહેર ખબર અને તમારી ચોપડી પણ, તમે ચોપડા બનાવો છો તે પણ, આ બધા કયા પ્રકાર છે? લેખિત માહિતી સંચાર। આમ લેખિત માહિતી સંચારે તો વિશ્વને નવી બનાવી દીધું। સ્થળ અંતરની મર્યાદા વગર દુનિયાના કોઈ પણ ખૂણે પત્રલેખન દ્વારા તમે શું કરી શકો છો? તો કે લેખિતમાં માહિતી સંચાર કરી શકો છો। તો આ છે લેખિત માહિતી સંચારના ઉદાહરણ। કોઈ પણ 3 ઉદાહરણ તમને આવડતા હોવા જોઈએ। ત્યારબાદનું પદ્ધતિ છે દ્રશ્ય। વિદ્યાર્થી મિત્રો, જે માહિતી સંચારની અંદર માત્ર ને માત્ર જોઈને જે માહિતી સંચાર કરી શકો છો તે માહિતી સંચારને કયું? દ્રશ્ય માહિતી સંચાર। માત્ર જોવાથી માહિતી સંચાર શક્ય છે એને દ્રશ્ય માહિતી સંચાર કહેવાય। આ દ્રશ્ય માહિતી સંચારની અંદર શું આવે? તો કે નકશા, ચિહ્નો, ચિત્રો, આકૃતિ, આલેખ, રંગો અને પ્રતીકો, આ બધા કયા છે? દ્રશ્ય માહિતી સંચારના
માત્ર તમે જોઈને માહિતી સંચાર કરી શકો. એની અંદર મોટા મોટા ચિત્રો, આલેખો, રંગો એની વાત કરવામાં આવેલી છે. નકશાની ચિહ્નો, ચિત્રો તમને ખ્યાલ હોય, શિવાજી મહારાજનું ચિત્ર જોઈ તમને ખ્યાલ આવી જાય કે શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપનો ચેતક ઘોડાને જોઈ તમને ખ્યાલ આવી જાય કે આ ચેતક ઘોડો છે. માત્ર ચિત્ર જોવાથી તમને એમ થાય છે કે આ ચિત્ર કેનું છે અને એ તમારા મગજમાં ઉતરી જાય છે કે આ ચિત્ર મહારાણા પ્રતાપનું છે. તો એ પ્રકારનો એ દ્રશ્ય માહિતી સંચાર છે. ચિત્રના આધારે તમને ખબર પડી જાય કે આ શું કહેવા માંગે છે. એ એક પ્રકારનો માહિતી સંચાર છે. તો એ દ્રશ્યની અંદર આવે. ત્યારબાદ શ્રાવ્ય માહિતી સંચાર. કયો માહિતી સંચાર? શ્રાવ્ય માહિતી સંચાર. વિદ્યાર્થી મિત્રો, જે માહિતી સંચાર માત્ર ને માત્ર સાંભળવાથી, શ્રાવ્ય કરવાથી, સાંભળવાથી માહિતી સંચાર પૂર્ણ થતો હોય તે માહિતી સંચારને શ્રાવ્ય માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. જેમાં કેનો કેનો સમાવેશ થાય? કયા કયા ઉદાહરણ છે? તો કે ટેપ રેકોર્ડર, રેડિયો, ટેલિફોન, ટેલિકોન્ફરન્સ. આ બધા કયા માહિતી સંચારના ઉદાહરણ છે? તો કે શ્રાવ્ય પદ્ધતિના ઉદાહરણ. ટેપ રેકોર્ડર માત્ર શું કરી શકો? સાંભળી શકો, પણ જોઈ શકો નહીં. રેડિયો સાંભળી શકો, જોઈ શકાય નહીં. ટેલિફોન રેડી અને ટેલિકોન્ફરન્સ. વિદ્યાર્થી મિત્રો, ટેલિકોન્ફરન્સની તમે માહિતી રાખો. તમે એક વિદ્યાર્થીને કોલ કરો છો અને ત્યાર પછી કહો છો ઉભા રહ્યો, આપણે ફલાણા મિત્રને પણ કેવા લઈશું? તો કે કોન્ફરન્સમાં લઈએ છીએ. એમ કરીને તમે 3 વિદ્યાર્થીઓ એકબીજા સાથે વાતચીત કરી શકો છો. આ કઈ પદ્ધતિ છે? ટેલિકોન્ફરન્સ. માત્ર શું કરી શકો? સાંભળી શકો, જોઈ શકાય નહીં. યાદ રાખજો, વિડિયો કોલ નહીં. વિડિયો કોલ કરો છો એ દ્રશ્ય અને શ્રાવ્યમાં આવે છે. માત્ર ટેલિકોન્ફરન્સ દ્વારા વાત કરો છો તે પદ્ધતિ શ્રાવ્યમાં આવે. આના પણ 3 યાદ રાખજો: ટેપ રેકોર્ડર, રેડિયો, ટેલિફોન અને ટેલિકોન્ફરન્સ. એમાંથી કોઈ પણ 3 યાદ રાખજો. ત્યારબાદનો છે દ્રશ્ય અને શ્રાવ્ય પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, કે જે માહિતી સંચારની અંદર જોવાથી અને સાંભળવાથી આ બંને પ્રકારની પદ્ધતિનો ઉપયોગ થાય તેને દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચારની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. સાંભળી શકાય ને જોઈ પણ શકાય તેવું માહિતી સંચાર એટલે દ્રશ્ય અને શ્રાવ્ય. જેમાં તેનો સમાવેશ થાય ટેલિવિઝન, ટેલિવિઝન, ચલચિત્રો એટલે કે ફિલ્મો, કમ્પ્યુટર અને વિડિયો કેસેટ. લગ્નની તમે વિડિયો કેસેટ જોવો ને, બસ એ કયો માહિતી સંચાર છે? દ્રશ્ય અને શ્રાવ્ય માહિતી સંચાર. આમ ટીવી, ચલચિત્ર, કમ્પ્યુટર અને વિડિયો કેસેટ આ દ્રશ્ય અને શ્રાવ્ય માહિતી સંચારના પ્રકાર ઉદાહરણ રહેલા છે. ત્યારબાદ છેલ્લો પોઈન્ટ, છઠ્ઠો પોઈન્ટ, મૌન માહિતી સંચાર. જેમાં તો મૌન માહિતી સંચારની અંદર પોઈન્ટ છે મુખ સહમતિ, મુખ અસહમતિ અને હાવભાવ. મુખ સહમતિ માત્ર ને માત્ર તમે માથું હલાવો અને ખ્યાલ આવી જાય. શિક્ષક તમને પ્રશ્ન પૂછે, વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન સમજાઈ ગયો, અને તમે માથું હલાવો તો એક પ્રકારનો બોલો નહીં, માત્ર માથું હલાવો તો પણ ખ્યાલ આવી જાય. મુખ સહમતિ સમજાઈ ગયું, તમે ઈશારાથી ના કરો. મુખ અસહમતિ અને હાવભાવ એની આંખો નહીં, ઈશારાથી, એના હાવભાવથી, એના ગુસ્સાથી તમને ખ્યાલ આવી જાય હા પપ્પા ગુસ્સે થયા છે. એના હાવભાવથી ખબર પડી જાય કે આજે નામ ન લેવાય. એ પ્રકારનો માહિતી સંચાર છે. કયો માહિતી સંચાર? મૌન. આ મુખ સહમતિ, મુખ અસહમતિ અને હાવભાવ આ મૌન પદ્ધતિના ઉદાહરણ. આ મૌખિક, લેખિત, દ્રશ્ય, શ્રાવ્ય, દ્રશ્ય, શ્રાવ્ય અને મૌન આમ કુલ 6 પદ્ધતિઓ રહેલી છે. વિદ્યાર્થી મિત્રો, આમાંથી કોઈ પણનો પ્રશ્ન પૂછાય તમને કે શ્રાવ્યના ઉદાહરણ આપો, તો તમને ખબર હોવી જોઈએ શ્રાવ્યની અંદર કયા કયા આવે? તો કે ટેપ રેકોર્ડર આવે, સમજાય છે? શ્રાવ્યની અંદર ટેપ રેકોર્ડર આવે. ત્યાર ઉપરાંત શું આવે? તો કે રેડિયો આવે. આમ તમને ખ્યાલ આવી ગયો. અને 3, 4 તમને ઉદાહરણ યાદ રહેલા હોવા જોઈએ. કોઈ પણ ના પૂછાય તમને 3, 4 ઉદાહરણ યાદ હોવા જોઈએ. પછી લેખિત પૂછાય તો તમને ખબર હોવી જોઈએ ચોપડી, ચોપાનિયા, વર્તમાનપત્ર, સામાયિકો. રેડી? તમને એમ પૂછવામાં આવે તો મૌખિકના ઉદાહરણ આપો, તો મૌખિકના ઉદાહરણ પણ તમને યાદ હોવું જોઈએ. કયા કયા આવે? તો કે જૂથ ચર્ચા, ગૃહ ચર્ચા, વાર્તા, સંવાદ, ભાષણ, સભા, સંમેલન. આવા કોઈ પણ તમને 3 યાદ રહેવાનું. તમને મૌનના ઉદાહરણ પૂછવામાં આવે મુખ સહમતિ, મુખ અસહમતિ અને હાવભાવ. બસ વિદ્યાર્થી મિત્રો, આ છે માહિતી સંચારની પદ્ધતિઓ.
આ પદ્ધતિઓ તમારે પાકા ચોપડાની અંદર આ જ રીતે આકૃતિ દોરી અને એના ઉદાહરણ સહિત આ રીતે તમારે લખવાની રહેશે. થેન્ક યુ વેરી મચ.